मित्रों धोरण 11 कॉमर्स प्रकरण 6 धंधाकीय व्यवस्थाना स्वरूपो 2 आपणे आजे पहेलो लेक्चर आ छठा प्रकरणनो शुरू करीए छीए। वाणिज्य व्यवस्था अने संचालनमां प्रकरण 6 धंधाकीय व्यवस्थाना स्वरूपो 2। हवे आपणे धंधाकीय व्यवस्थाना स्वरूपो 1 मां शुं भणी गया ए आपणे जोईए छीए। व्यक्तिगत मालिकी, भागीदारी अने कंपनी त्रणेय धंधाकीय व्यवस्थाना स्वरूपो होवा छता तेमनो प्राथमिक हेतु नफानो छे। स्वाभाविक वात छे के कोईपण व्यक्ति कोईपण प्रकारनो धंधो शुरू करे तो ए धंधो शुरू करवा पाछळनो एनो मुख्य उद्देश जे छे ए नफो मेळवानो होय। नफो मेळवा माटे आ ત્રણેય સ્વરૂપો ગ્રાહકોનું અનેક રીતે શોષણ કરે છે। दाखला तरीके हल्की गुणवत्तावाळी वस्तु आपे, किंमत वधारे वसूल करे, वस्तुना काळा बजार करे वगैरे। तमे जुओ तो अमुक वस्तुओमां भाव एने ए होय परंतु वजन छे ए पण घटाड़ी नाखे अने आपणने एवुं थाय के पहेला आ वस्तु आटला रुपियामां मळती हती, आटला वर्ष पछी पण आटला रुपियामां ज मळे छे, पण वजन छे ए एमणे घटाड़ी नाख्युं होय। तो आवी रीते ग्राहकोनुं शोषण थाय छे। सहकारी मंडळी धंधाकीय व्यवस्थाना स्वरूप होवा छता तेना विशिष्ट लक्षणोने कारणे अन्य धंधाकीय व्यवस्थाना स्वरूपो करता जुड़ी पड़े छे। आपणे जे भणवानुं छे ए सहकारी मंडळी छे पहेलो भाग। एनो उद्देश्य जे छे ए धंधाकीय व्यवस्थाना स्वरूप मुजब नो ज छे, परंतु एना अमुक विशिष्ट लक्षणो छे जेने लीधे ई बीजी व्यक्तिगत मालिकी, भागीदारी पेढ़ी के कंपनी करता अलग पड़े छे। विना सहकार नहीं उद्धार ना सूत्रों ने अमल में मूके छे। प्रत्येक सर्व ने माटे अने सर्व प्रत्येक माटे, ईच फॉर ऑल एंड ऑल फॉर ईच ना हेतु थी अस्तित्व में आवे छे के दरेक व्यक्तिनो उद्धार थाय अने दरेक व्यक्तिनो सहकार मेळवी अने आपणे धंधामां आगळ वधी शकीए। तो चालो आपणे जोईए ए सहकारी मंडळी शुं छे। पहेला तो एनो अर्थ आपणे समजी लईए के सहकारी मंडळी एटले शुं। तो के सहकारी मंडळी ए स्वैच्छिक धंधाकीय व्यवस्थानुं स्वरूप छे जेमां परस्पर समान हित धरावती व्यक्तिओ स्वेच्छाए जोड़ाय छे। कोईने फरजियात दबाण करवामां आवतुं नथी। दरेक व्यक्ति छे ए पोतानी इच्छा मुजब आ सहकारी मंडळीमां जोड़ाई शके छे। व्यक्तिओ पोतानो निश्चित हेतु पार पाडवा माटे सहकारी मंडळीनी रचना करे छे। निश्चित हेतु एटले के जे साथे मळीने बधा लोको धंधानी शरूआत करशे ए बधानो हेतु एक ज सरखो होय छे। सहकारी मंडळीनो उद्देश सभ्यो वच्चे परस्पर सहकार साधीने सभ्योना आर्थिक हितनुं संवर्धन साधवानो छे। आपणे ऊपर सूत्र जोई गया, विना सहकार नहीं उद्धार, एटले सहकारी मंडळी छे ए दरेकना जे उद्देश्य छे अने दरेक सभ्यो छे एनी वच्चे सहकार साधीने आर्थिक हितोनुं संवर्धन करीने आगळ वधे छे। सहकारी मंडळीनी सरळ शब्दोमां व्याख्या आ प्रमाणे आपी शकाय। सहकारी मंडळी, खास समजो, सहकारी मंडळी एवी धंधाकीय व्यवस्थानुं स्वरूप छे जेमां व्यक्तिओ पोताना आर्थिक हितना संवर्धन माटे समानताना धोरणे स्वैच्छिक रीते जोड़ाय छे। त्रण वस्तु थई, आर्थिक हितना संवर्धन माटे अने समानताना धोरणे अने स्वैच्छिक रीते जोड़ाय छे, बराबर, ए सहकारी मंडळी छे। तो आ जे सहकारी मंडळी छे ए सहकारी मंडळी माटे आपणे आगळ जो विचारीए तो सहकारी मंडळीनी लाक्षणिकताओ छे ए आपणे जोई जाईए। सहकारी मंडळीनी लाक्षणिकताओमां पहली लाक्षणिकता छे स्वैच्छिक मंडळ। ए तो आपणे ऊपर व्याख्यामां जोई गया के जे व्यक्ति सहकारी मंडळीमां जोड़ाय छे ए व्यक्ति स्वैच्छिक रीते जोड़ाय छे पोतानी इच्छाथी। एटले शुं कहे छे के स्वैच्छिक रीते जोड़ायेली व्यक्तिओनुं मंडळ छे अने व्यक्तिओ समानताना धोरणे मंडळीमां जोड़ाय छे। जे व्यक्ति छे ए स्वैच्छिक रीते जोड़ाय छे अने दरेकनो जे धोरण छे એ સમાન હોય છે, એમાં કોઈ ઊંચું કે કોઈ નીચું હોતું નથી।
ત્યાર પછીનું બીજું લક્ષણ સરળ સ્થાપના વિધિ. કંપની કરતાં સહકારી મંડળીની સ્થાપના વિધિ સરળ છે. ઓછામાં ઓછી 10 વ્યક્તિઓ સંગઠિત થઈ સહકારી મંડળીની કાયદા અન્વયે સહકારી મંડળીના રજિસ્ટ્રાર સમક્ષ મંડળીની નોંધણી કરાવી શકે છે. વિકલ્પમાં પણ પૂછાઈ શકે એવો પ્રશ્ન, સહકારી મંડળીમાં ઓછામાં ઓછા કેટલા વ્યક્તિઓ હોવા જોઈએ? 10. એ 10 વ્યક્તિઓ સાથે મળી અને સહકારી મંડળીની સ્થાપના કરે છે અને સહકારી મંડળીના રજિસ્ટર સમક્ષ એની નોંધણી કરાવે છે. નોંધણી થતાં જ મંડળીને કાયદેસરનું અલગ વ્યક્તિત્વ પ્રાપ્ત થાય છે. એટલે સ્થાપના વિધિ છે એ ખૂબ જ સરળ છે. ત્યાર પછીનું લક્ષણ સભ્યોની સમાનતા. સહકારી મંડળીમાં સભ્યોને સમાન હક અને સમાન તક મળે છે. આપણે ઉપર વ્યાખ્યામાં જ જોઈ ગયા કે એક જ સરખા ધોરણે સહકારી મંડળીની સ્થાપના થાય છે. એટલે કે એમાં જેટલા પણ સભ્યો હોય છે એ બધાને સમાન હક હોય છે અને સમાન તક મળે છે. મૂડીરોકાણ કે અન્ય કોઈ કારણોસર સભ્યો વચ્ચે ભેદભાવ રાખવામાં આવતો નથી, કારણ કે સહકારી મંડળીમાં જે વ્યક્તિ જોડાય છે એ વ્યક્તિ સમાન ધોરણે જોડાય છે. એટલે કોઈપણ વ્યક્તિને મૂડીરોકાણ કે કોઈપણ વસ્તુને કારણે ભેદભાવ રાખવામાં આવતો નથી. ત્યાર પછી છે અલગ અસ્તિત્વ. બાળકો, સહકારી મંડળીનું આપણે ઉપર જોઈ ગયા કે કોઈપણ 10 વ્યક્તિઓ સાથે મળીને સમાન ઉદ્દેશથી સહકારી મંડળીની સ્થાપના કરે અને જેવું એ રજિસ્ટ્રેશન કરાવે એટલે એને કાયદેસરનું અલગ અસ્તિત્વ મળી જાય છે. એટલે અહીં પણ તમને એવું જ કહે છે કે સહકારી મંડળીની નોંધણી થતાં તેને તેના સભ્યોથી અલગ કાયદેસરનું વ્યક્તિત્વ પ્રાપ્ત થાય છે. સભ્યપદની પ્રાપ્તિ કે સભ્યપદના અંતથી તેના અસ્તિત્વ ઉપર કોઈ અસર થતી નથી. ખાસ સમજો, જેમ ભાગીદારીમાં આપણે વ્યવસ્થાના સ્વરૂપોમાં જોઈ ગયા કે કોઈ પણ ભાગીદાર છે એ નિવૃત્ત થાય કે એનું મૃત્યુ થાય તો એ વ્યક્તિ ભાગીદાર તરીકે નીકળી જાય છે, પરંતુ ભાગીદારી પેઢીનો અંત આવતો નથી. એવી જ રીતે સહકારી મંડળીમાં પણ જો કોઈ વ્યક્તિ છે એ સ્વૈચ્છિક જોડાય તો સ્વૈચ્છિક નીકળી પણ જાય છે, તો ત્યારે એના સભ્યપદનો અંત આવે છે, પણ એનાથી સહકારી મંડળીના અસ્તિત્વ ઉપર કોઈ પ્રશ્ન થતો નથી. ત્યાર પછી લોકશાહી વહીવટ. સભ્યોએ ચૂંટેલા પ્રતિનિધિઓ મંડળીનું સંચાલન કરે છે. એમાં ચૂંટણી થાય અને એમાં પ્રતિનિધિની જેની નિમણૂક થાય એ બધાય વતી સંચાલન કરે છે. કંપનીના શેરદીઠ મતાધિકાર હોય છે. જેની પાસે જેના શેર એ પ્રમાણે એના મતનું મહત્ત્વ હોય છે, પરંતુ સહકારી મંડળીમાં સભ્યદીઠ મતાધિકાર હોય છે. સભ્ય હોય એ પ્રમાણે મતાધિકાર મળે છે. સહકારી મંડળીમાં મૂડીને નહીં પરંતુ માનવીને મહત્તમ મહત્ત્વ આપવામાં આવે છે. પૈસા કરતાં માનવીનું મહત્ત્વ છે, કારણ કે ઉપર આપણે પ્રસ્તાવનામાં જ વ્યાખ્યા જોઈ ત્યારે જોઈ ગયા કે દરેકનો ઉદ્ધાર થાય અને વિના સહકાર નહીં ઉદ્ધાર. એટલે પૈસા કરતાં સહકારી મંડળીમાં વ્યક્તિને વધુ મહત્ત્વ આપવામાં આવે છે. વહીવટી સમિતિ માટેની ચૂંટણીમાં કોઈ પણ સભ્ય ઉમેદવારી કરી શકે છે, વહીવટમાં ભાગ લઈ શકે છે. કંપની સ્વરૂપ કરતાં મંડળીમાં સાચે જ લોકશાહી રીતે વહીવટ થાય છે, કારણ કે પૈસા કરતાં વ્યક્તિને મહત્ત્વ આપવામાં આવે છે. આથી સહકારી મંડળીને લોકશાહીની તાલીમ શાળા કહેવામાં આવે છે, કારણ કે ત્યાં બધા સાથે મળીને કામ કરે છે અને ત્યાં વ્યક્તિને મહત્ત્વ આપે છે અને દરેક વ્યક્તિનો ઉદ્ધાર થાય તે રીતે સહકારી મંડળી દરેકના હિતોનું રક્ષણ કરીને આગળ કામ કરે છે. એટલા માટે જ લોકશાહીની તાલીમ શાળા તરીકે ઓળખવામાં આવે છે. કોને? તો કે સહકારી મંડળીને. ત્યાર પછી આપણે છઠ્ઠું લક્ષણ જોઈએ તો સેવાનો મુખ્ય હેતુ. આપણે ઉપર જોઈ ગયા કે વ્યક્તિગત માલિકી, ભાગીદારી પેઢી કે કંપની, આ ત્રણેયનો મુખ્ય ઉદ્દેશ છે એ શેનો હોય છે? તો કે નફો પ્રાપ્ત કરવાનો. જ્યારે સહકારી મંડળી જે છે એનો હેતુ શું હોય છે? સેવા કરવાનો. શું કહે છે? સહકારી મંડળીનો મુખ્ય હેતુ સભ્યોની સેવાનો છે. જે સભ્યો એમાં જોડાયેલા છે એના આર્થિક હિતોનું સંવર્ધન કરવું. નફાનો હેતુ ગૌણ છે.
એટલે કે નફો છે એને પ્રાધાન્ય વ્યક્તિના હેતુ કરતાં આપવામાં આવતો નથી. સેવાના હેતુ દ્વારા સભ્યોનો આર્થિક ઉત્કર્ષ કરવાનો છે, એટલે કે સેવા કરવી અને સાથે સાથે એ જે સહકારી મંડળીના સભ્યો છે એ સભ્યોનો આર્થિક વિકાસ થાય એ રીતે આગળ કામ કરે છે. સભ્યોનું જીવનધોરણ ઊંચું આવે અને તેઓ સ્વાશ્રયી બને તે માટેના પ્રયત્નો સહકારી મંડળી કરે છે. જે કોઈ પણ સહકારી મંડળીનો સભ્ય છે એનું જીવનધોરણ ખૂબ જ ઊંચું આવે અને એ પોતાની રીતે કાર્ય કરી અને આર્થિક સદ્ધરતા પ્રાપ્ત કરે એવો સહકારી મંડળીનો ઉદ્દેશ હોય છે. તમને ઉદાહરણ આપેલું છે, જુઓ કે દાખલા તરીકે ગ્રાહકોની સહકારી મંડળીનો ઉદ્દેશ સભ્યોને યોગ્ય ગુણવત્તાવાળી વસ્તુઓ વ્યાજબી કિંમતે પૂરી પાડવાનો છે. ગ્રાહકોની જે સહકારી મંડળી છે એ ગ્રાહકોના હિતનું રક્ષણ કરે અને ગ્રાહકોને યોગ્ય ગુણવત્તાવાળો માલ વ્યાજબી ભાવે મળે એ જોવાનો એનો મુખ્ય હેતુ છે. એટલે અહીં નફા કરતાં સેવાનો હેતુ છે એ મુખ્ય હોય છે. ત્યાર પછીનો સાતમું લક્ષણ, નફાની યોગ્ય વહેંચણી. મુખ્ય હેતુ સેવાનો હોવા છતાં આવકમાં વધારો થાય તો આવા નફા માટે મંડળીના સભ્યો વચ્ચે કાયદાની જોગવાઈઓને આધીન રહી ડિવિડન્ડ તરીકે વહેંચવામાં આવે છે. ડિવિડન્ડ એટલે જે કોઈ પણ વ્યક્તિ પાસે સહકારી મંડળીના શેર હોય એ શેરના ભાગના પ્રમાણમાં જે કોઈ પણ નફો છે એ દરેક સભ્યો વચ્ચે વહેંચી નાખવામાં આવે. એ શેર પણ મળતી નફાની રકમ એને શું કહેવાય, તો કે ડિવિડન્ડ કહેવાય છે. બાકી વધતો નફો સભ્યો કે સમાજના કલ્યાણ માટે વપરાય છે. એટલે નફાની વહેંચણી કેવી રીતે થાય છે, તો કે નફો જે છે એ મંડળીના સભ્યો વચ્ચે કાયદાની જોગવાઈને અનુસાર ડિવિડન્ડ તરીકે વહેંચાય છે અને બાકીનો જે નફો વધે એ સમાજના કલ્યાણ માટે વપરાય છે. હવે કંપનીના શેર છે એની ઓછી કિંમત એ આઠમું લક્ષણ છે. સહકારી મંડળીના શેરની કિંમત ઓછી હોવાને કારણે ઓછી આવક ધરાવતી વ્યક્તિ પણ શેર ખરીદી મંડળીનો સભ્ય થઈ શકે છે. કેટલીક વખત શેરની રકમ એક સામટી ભરવાને બદલે હપ્તાથી ભરવાની સગવડ પણ સભ્યને આપવામાં આવે છે. કોઈ પણ વ્યક્તિ છે એને સહકારી મંડળીનો સભ્ય બનવું હોય અને એને સહકારી મંડળીના શેર ખરીદવા હોય તો શેરની કિંમત પહેલાં તો ખૂબ ઓછી રાખવામાં આવે છે. અને માની લો કે કોઈને સભ્ય બનવું છે અને એને કંપનીના શેર ખરીદવા છે તો એકી સાથે એ વ્યક્તિ છે એ જો પૈસા આપી શકે એમ ન હોય તો હપ્તા પદ્ધતિથી એને પૈસા ભરવાની છૂટ આપવામાં આવે છે. ત્યારબાદ નવમું લક્ષણ, સભ્ય દીઠ મતાધિકાર. મંડળીમાં સભ્ય ગમે તેટલા સંખ્યામાં શેર ધારણ કરતો હોવા છતાં એક જ મત આપી શકે છે. જુઓ, ખાસ સમજો, કંપનીમાં શું હોય, જેની પાસે કંપનીના વધુ શેર હોય એનું મતનું મહત્ત્વ વધારે હોય છે. જ્યારે સહકારી મંડળીમાં શું છે કે સભ્ય પાસે ગમે તેટલી સંખ્યામાં શેર ધારણ કરતો હોવા છતાં એક જ મત આપી શકે છે. સભ્ય દીઠ એક મતના સિદ્ધાંત મુજબ પ્રતિનિધિઓ ચૂંટાય છે. તમારી પાસે 10 શેર હોય કે 100 શેર હોય, તમારો એમાં ગમે તેટલો હિસ્સો હોય પણ તમે એક મત જ આપી શકો છો. આ સૌથી મહત્ત્વની બાબત સહકારી મંડળીની ગણાવી શકાય. સભ્યોમાં સમાનતા અને ભાઈચારો વધે અને તેમના જ્ઞાનમાં વૃદ્ધિ થાય તે માટે મંડળી પરિષદ તાલીમ વર્ગોનું આયોજન કરે છે. જે સહકારી મંડળીનો જે ઉદ્દેશ હોય એ ઉદ્દેશ પ્રમાણે એના માટે પરિષદો યોજાય છે અને તાલીમ વર્ગોનું આયોજન થાય છે, જેથી કરીને સહકારી મંડળીના દરેક સભ્યોના જ્ઞાનમાં વધારો કરી શકાય. ત્યાર પછી દસમું, રાજકારણ અને ધર્મથી અલિપ્ત સંસ્થા. સહકારી મંડળીમાં ધર્મ, જ્ઞાતિ અને જાતિના ભેદભાવ વગર દરેક વર્ગ માટે સભ્યપદ ખુલ્લું હોય છે. ધર્મ કે રાજકીય સિદ્ધાંતો પ્રમાણે મંડળી હોઈ શકે નહીં, કારણ કે એનો મુખ્ય ઉદ્દેશ ફક્ત સેવા કરવાનો જ છે. તો સેવા તો કોઈ પણ ધર્મ, જાતિ કે કોઈ પણ જ્ઞાતિનો વ્યક્તિ માટે કરી શકાય. એટલે સહકારી મંડળીનું સૌથી મહત્ત્વનું લક્ષણ આ છે
કે એનું સભ્યપદ કેવું હોય છે, ખુલ્લું હોય છે. કોઈ પણ જ્ઞાતિ ધર્મ છે કે વ્યક્તિ છે એ એમાં જોડાઈ શકાય છે. ધર્મ કે રાજકીય સિદ્ધાંતો પ્રમાણે મંડળી હોઈ શકે નહીં. આથી સહકારી મંડળી રાજકારણ અને ધર્મથી કેવું છે, અલિપ્ત છે. એને રાજકીય પરિબળો સાથે કોઈ લેવા દેવા નથી. હા, એ કાયદાને આધીન કાર્ય કરે છે, પણ ધર્મ, જાતિ કે રાજકીય કોઈ પણ બાબતો અંગે એને કોઈ લેવા દેવા હોતા નથી. ત્યાર પછી 11મું અને છેલ્લું લક્ષણ, અનિયંત્રિત સભ્ય સંખ્યા. વધુને વધુ વ્યક્તિઓ મંડળીમાં સભ્ય બની તેમના આર્થિક હિતોનું સંવર્ધન કરી શકે તે ઉદ્દેશથી સભ્ય સંખ્યા ઉપર કોઈ નિયંત્રણ નથી. આપણે અગાઉ જોઈ ગયા કે સહકારી મંડળીમાં ઓછામાં ઓછા 10 વ્યક્તિઓ સાથે મળી અને સહકારી મંડળીની સ્થાપના કરી શકે છે, પણ વધુમાં વધુ કેટલા સભ્યો રાખવા એ માટે કોઈ પણ પ્રકારનું સહકારી મંડળીમાં મર્યાદા હોતી નથી. તો બાળકો, આજના લેક્ચરમાં આપણે પ્રસ્તાવના જોઈ ગયા સહકારી મંડળી માટે, સહકારી મંડળીનો અર્થ જોઈ ગયા, અને ત્યાર પછી સહકારી મંડળીઓ જે છે એની લાક્ષણિકતાઓ છે એનો આપણે અભ્યાસ કરી લીધો. બરાબર, હવે જે આપણે વસ્તુ કરવાની છે એ સહકારી મંડળીના ફાયદા અને મર્યાદાઓ છે એનો અભ્યાસ કરવાનો છે. પણ એ સહકારી મંડળીના ફાયદા અને મર્યાદાનો અભ્યાસ આપણે હવે પછીના નેક્સ્ટ લેક્ચરમાં કરશું. ત્યાં સુધી આ થિયરી તમે કમ્પ્લીટલી લખી અને તૈયાર કરજો.